કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પરિવાર સાથે દિવાળી મનાવે છે. પોતાના પરિવાર સાથે તેઓ દિવાળીનું પર્વ મનાવી રહ્યા છે. પોતાના પુત્ર જય શાહની ઓફિસમાં ચોપડા પૂજન દરમિયાન હાજર રહ્યા અમિત શાહ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દિવાળીનો તહેવાર પોતાના પરિવાર સાથે મનાવે છે. આજે પણ તેઓ પોતાના પરિવાર સાથે તહેવાર મનાવી રહ્યા છે. તેમની સાથે જે કહી શકાય કે આજે દિવાળીના દિવસે તેઓ ચોપડા પૂજન કરતા હોય છે, એના માટે તેમના પુત્રની ઓફિસે પહોંચતા હોય છે. આજે પણ તે જ રીતે તેમણે તેમના પુત્રની સાથે ચોપડા પૂજન કર્યું હતું. તેમની ઓફિસે આવ્યા અને ચોપડા પૂજન કરીને ઘરે જવા રવાના થઈ રહ્યા છે. 3 દિવસનો તેમનો આ કાર્યક્રમ છે. દિવાળી, બેસતું વર્ષ અને ભાઈબીજ, 3 દિવસ તેઓ પોતાના પરિવાર સાથે મનાવશે. દિવાળીના તહેવારો દરમિયાન હંમેશા અમિત શાહનું આ જ પ્રકારનું શૈલી રહેતું હોય છે અને પોતાના પરિવાર સાથે પરંપરાગત રીતે દિવાળી ઉજવતા હોય છે. આ વખતે પણ તે જ પ્રકારે તેઓ દિવાળી ઉજવી રહ્યા છે અને આ દ્રશ્યો જોઈ શકાય છે. અમિત શાહે જે પૂજન કર્યા બાદ જે છે, ચોપડા પૂજન બાદ હવે પોતાના નિવાસ સ્થાને રવાના થઈ રહ્યા છે. 3 દિવસ તેઓ અમદાવાદમાં રહેશે. અમદાવાદની અંદર જ પરિવાર સાથે ઉજવણી કરશે. પહેલેથી તેમની આ રીત રહી છે, પરંપરાગત રીતે દિવાળી ઉજવવી, અને તે જ રીતે દિવાળી ઉજવવા. ગૃહમંત્રી બન્યા બાદ આ તેમની પહેલી દિવાળી છે અને તેમાં પણ તેઓ પરિવાર સાથે દિવાળી ઉજવી રહ્યા છે. જે પણ જે હંમેશા ટ્રેડિશનલ દિવાળી ઉજવતા હોય છે તે જ પ્રમાણે આ વખતે પણ તેમણે દિવાળી ઉજવી છે. પરિવાર સાથે પૂરો સમય તેઓ વિતાવી રહ્યા છે. કાર્યકર્તાઓને પણ આવતીકાલે મળશે અને નવા વર્ષે શુભેચ્છાઓની આપ લે કરશે. કેમેરામેન સૂર્યપ્રકાશ શર્મા સાથે.